આપણે છઠ્ઠો પાઠ બેરોજગારી વિશે ચર્ચા કરીએ છીએ। ગયા લેક્ચરમાં આપણે જોયું હતું કે બેરોજગારીના કારણો જે તમને બોર્ડની પરીક્ષામાં 5 માર્કમાં પૂછાવા માટે ખૂબ જ ઉપયોગી છે। આજે હવે આપણે ચર્ચા કરવાની છે બેરોજગારી ઘટાડવા માટેના ઉપાયો। જે પણ તમને બોર્ડની પરીક્ષામાં 5 માર્કના પ્રશ્નમાં પૂછાવા માટે ઉપયોગી છે। તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો બેરોજગારી ઘટાડવા માટેના ઉપાયો। કારણો ઉપરથી સ્પષ્ટ થઈ શકે છે કે આપણે ભારત દેશમાં બેરોજગારીની સમસ્યા વધુને વધુ ચિંતાજનક બનતી જાય છે। તો કે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે આપણે તમામ પ્રયત્નો કરતા રહ્યા છીએ છતાં બેરોજગારીની સમસ્યા છે એમાં ઘટાડો કરી શક્યા નથી। આ બેરોજગારીનો એ એક આર્થિક જ પ્રશ્ન છે એવું નથી, એક સામાજિક માનસશાસ્ત્ર પ્રશ્ન પણ છે। એના માટે થઈને તે શરૂઆત માટે એટલે કે શરૂઆતની 5 વર્ષીય યોજનામાં બેરોજગારી છે એને ઘટાડવા માટેનો ધ્યેય અપનાવવામાં આવેલો। આ સિવાય તો કે 5મી અને 6થી 5 વર્ષીય યોજનામાં બેરોજગારી હલ કરવા ઉપર વિશેષ ભાર આપવામાં આવ્યો, વિશેષ ધ્યાન આપવામાં આવ્યું। 8મી યોજનામાં બેરોજગારી નાબૂદી માટે રોજગારીના હકને મૂળભૂત અધિકાર બનાવવા તે માટે બંધારણમાં સુધારો કરવાનું પણ વિચારાયું હતું, પણ તે શક્ય બન્યું નહીં। આમ તો કે દેશમાં બેરોજગારી ઘટે, રોજગારીની તકોમાં વધારો થાય એ દરેક રાજ્યની નૈતિક જવાબદારી છે। હવે જોઈએ બેરોજગારી ઘટાડવા માટેના ઉપાયોનો પહેલો ઉપાય વસ્તી નિયંત્રણ। કારણોમાં પહેલું જ કારણ હતું કે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, કારણ કે બેરોજગારીની મૂળમાં તે વસ્તી વૃદ્ધિનો દર જ રહેલો છે। કારણ તો કે વસ્તી વધતી જાય છે તો સામે કામ માંગનારાઓની સંખ્યા પણ વધે છે, એટલે કે શ્રમનો પુરવઠો પણ વધે છે। પણ સામે પક્ષે તો કે આર્થિક વિકાસનો દર આપણા દેશમાં ધીમો છે, એટલે એટલા પ્રમાણમાં આપણે રોજગારીની તકો ઊભી કરી શકતા નથી અને બેરોજગારીનું સર્જન થાય છે। પણ જો વસ્તી વૃદ્ધિને નિયંત્રણમાં લાવવામાં આવે તો, જો વસ્તી છે નિયંત્રણમાં આવશે તો શ્રમના પુરવઠામાં થતો વધારો મંદ પડશે, એટલે કે શ્રમનો પુરવઠો ધીમો જે વધે છે જે પ્રમાણે એમાં ઓછો થશે, જેથી કરીને તો કે બેરોજગારીની સમસ્યા છે એને હલ કરી શકાશે। દેશમાં ખાસ કરીને આપણે જોઈએ તો કે જો વસ્તીને નિયંત્રણ કરવામાં આવે તો લાંબા ગાળે ઉત્પાદક વય જૂથ, એટલે કે લાંબા ગાળાનું ઉત્પાદક વય જૂથ 15 થી 64 વર્ષના વ્યક્તિઓ છે એને ઉત્પાદક વય જૂથમાં એમનો સમાવેશ થાય છે। તો વસ્તી નિયંત્રણમાં આવશે એના કારણે એમનું યથાયોગ્ય નિયમન પણ કરી શકાશે અને જેથી કરીને બેરોજગારી છે એમાં ઘટાડો કરી શકાશે। હજુ એક વખત વિદ્યાર્થી મિત્રો ઉપાય પહેલો જોઈએ વસ્તી નિયંત્રણ। તો કે દેશમાં વસ્તી વધે છે એટલે કામ માંગનારાઓની સંખ્યા વધે છે, પણ રોજગારી એટલી વધતી નથી, બેરોજગારી જોવા મળે છે। પણ જો આ વસ્તી વધારાને નિયંત્રણમાં લાવવામાં આવે તો કે વસ્તી નિયંત્રણમાં આવશે, શ્રમનો પુરવઠો ઘટશે, પરિણામે તો કે વધારે લોકો રોજગારી મેળવી શકશે અને બેરોજગારીમાં ઘટાડો કરી શકાશે। અને એને કારણે તો કે ઉત્પાદક વય જૂથ, તો કે ઉત્પાદક વય જૂથ એટલે 15 થી 64 વર્ષના વ્યક્તિઓ, ખાસ ધ્યાન રાખજો ઉત્પાદક વય જૂથ કયા વર્ષની હોય છે તમને એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે હેતુલક્ષી પ્રશ્નમાં પણ પૂછાઈ શકે છે। તો કે ઉત્પાદક વય જૂથ એટલે 15 થી 64 વર્ષની વ્યક્તિઓનો સમાવેશ ઉત્પાદક વય જૂથમાં થાય છે, તો કે એમનું યથાયોગ્ય નિયમન પણ કરી શકાય ને જેથી કરીને આપણે બેરોજગારી છે એમાં ઘટાડો કરી શકીએ છીએ। ત્યારબાદ જોઈએ બીજો ઉપાય, આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો। આર્થિક વિકાસને ઊંચો લઈ જઈને બેરોજગારી ઘટાડવી એ એક રચનાત્મક ઉપાય છે। કારણ કે તો કે જેમ ભારતમાં આર્થિક વિકાસનો દર ઊંચો જશે એમ રોજગારીની તકોમાં પણ વધારો થશે। ભારતમાં આર્થિક વિકાસનો દર આયોજનની શરૂઆતમાં જોઈએ તો કે 3 થી 3.5% જેટલો નીચો રહ્યો હતો, પણ જો આ આર્થિક વિકાસના દરમાં નિયમિત રીતે વધારો થાય
તકો પણ વધી શકે છે અને તેને કારણે તો કે બેરોજગારીમાં ઘટાડો થઈ શકે છે। હવે તો કે આ સિવાય દેશના વિવિધ ક્ષેત્રોમાં યોગ્ય સંકલન કરીને જેમ કે ઉદ્યોગિક ક્ષેત્રની વાત કરીએ તો કે જાહેર ખાનગી આ સિવાય સહકારી વગેરે ઉદ્યોગિક ક્ષેત્રો છે તો કે એમાં મૂડી રોકાણ વધારીને રોજગારીની તકો ઊભી કરી શકાય છે। આ સિવાય તો કે કૃષિ ક્ષેત્રમાં સિંચાઈની સવલતો પૂરી પાડીને તો કે ઉત્પાદકતા છે એમાં વધારો કરી શકાય છે। હરિયાળી ક્રાંતિના લાભ જે આપણે અગાઉ જોયું હતું કે માત્ર બે જ રાજ્યો અથવા અમુક રાજ્યોને જેમ કે પંજાબ અને હરિયાણા જેવા અમુક રાજ્યોને જ મળે છે તો કે આવા લાભ દેશના દરેક રાજ્યને મળે એવા જો પ્રયત્ન કરવામાં આવે તો કે કૃષિ વિકાસનો દર પણ ઊંચો જઈ શકે છે અને એના કારણે આર્થિક વિકાસનો દર ઊંચો જાય। આર્થિક વિકાસનો દર ઊંચો જાય એટલે આપણે રોજગારીની તકો ઊભી કરી શકીએ અને પરિણામે બેરોજગારીમાં ઘટાડો કરી શકાય છે। બીજો ઉપાય હજુ એક વખત અહીંયા ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, આર્થિક વિકાસનો દર ઊંચે લઈ જવો। આપણે કારણોમાં જોયું હતું કે રોજગારીને અને આર્થિક વિકાસને ગાઢ સંબંધ છે અને એક વિધાન પણ આપણે જોયું હતું કે આપણા દેશનો આર્થિક વિકાસ છે એ રોજગારી વગરનો છે। તો એવો જ અહીંયા આપણને ઉપાય આપેલો છે તો કે જો આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જાય તો રોજગારી વધે, રોજગારી વધે એટલે ઓટોમેટિક બેરોજગારીમાં ઘટાડો થાય। તો કે એના માટે કેવો પ્રયત્ન કરવા જોઈએ તો કે વિવિધ ક્ષેત્રો છે જેમ કે ઔદ્યોગિક ક્ષેત્રમાં જાહેર ખાનગી સહકારી વગેરે ક્ષેત્રોનું યોગ્ય સંકલન કરી એમાં મૂડી રોકાણ વધારવું જોઈએ। કૃષિ ક્ષેત્રમાં સિંચાઈની સુવિધાઓ પૂરી પાડી કૃષિ ક્ષેત્રનો વિકાસ દર ઊંચો લઈ જવો જોઈએ। આ સિવાય તો કે હરિયાળી ક્રાંતિનો જે અમુક રાજ્યોને જ લાભ મળે છે એનો લાભ બધા જ રાજ્યોને મળે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેથી કરીને આર્થિક વિકાસનો દર ઊંચે જાય અને પરિણામે રોજગારીની તકો વધે અને બેરોજગારીમાં ઘટાડો થાય। ત્યારબાદ આપણે જોઈએ રોજગારલક્ષી આયોજન। ભારતમાં આપણને ખબર છે કે શરૂઆતમાં જ તે એટલે કે આયોજન કાળ દરમિયાનથી જ તે વિકાસને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને એના કારણે જાહેર ક્ષેત્ર ઉપર ખાસ ભાર આપવામાં આવ્યો છે। જાહેર ક્ષેત્રમાં એટલે કે ચાવીરૂપ અને પાયાના ઉદ્યોગો ઉપર વિશેષ ભાર આપવામાં આવેલો છે। પરંતુ જો તેને બદલે આપણે વપરાશી માલની ચીજ વસ્તુઓના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો, પશુપાલન, ડેરી ઉદ્યોગો વગેરે જેવા ઉદ્યોગો છે જે ઓછી મૂડીએ વધુ રોજગારી મેળવી આપે તેમ છે, જો તેના ઉપર ખાસ ભાર આપવામાં આવે તો વધારે રોજગારીનું સર્જન કરી શકાય તેમ છે અને તેને કારણે તે તો કે વપરાશી વસ્તુઓની માંગમાં વધારો થશે અને એને લીધે તો કે ઉદ્યોગ ધંધાનો પણ વિકાસ થશે અને એમાં પણ રોજગારીની તકો છે એ ઊભી થતી જોવા મળશે। આ સિવાય આપણે જોઈએ તો કે બાંધકામ ક્ષેત્રના ઉદ્યોગો છે તો કે આ ક્ષેત્રના ઉદ્યોગોમાં પણ રોજગારીની તકો વધુ ને વધુ ઊભી થાય એવું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે। આ સિવાય તો કે રાજ્યોએ મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વચ્ચે યોગ્ય સંકલન કરીને વધુ ને વધુ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો જ ઉપયોગ થાય એવું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે જેથી કરીને વધુ લોકોને રોજગારી મળે અને રોજગારીમાં ઘટાડો કરી શકાય। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે સમજીએ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું તો કે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં મૂડી ઉપર વિશેષ ભાર આપવામાં આવે છે અને હવે વાત કરીએ શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું તો કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે કે જેમાં શ્રમિકોની વધારે જરૂરિયાત ઊભી થતી હોય એવી ઉત્પાદન પદ્ધતિને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહેવામાં આવે છે। એટલા માટે જ દરેક રાજ્યે આ બંને ઉત્પાદન પદ્ધતિ વચ્ચે યોગ્ય સંકલન કરીને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વધુ ઉપયોગ થાય એના ઉપર વિશેષ ભાર આપવો જરૂરી છે જેથી કરીને બેરોજગારીની સમસ્યા છે એને આપણે દૂર કરી શકીએ। હજુ એક વખત ધ્યાન અહીંયા કે રોજગારલક્ષી આયોજન તો કે શરૂઆતમાં જ તે આપણને ખબર છે કે આપણે વિકાસને વધારે મહત્વ આપ્યું છે એના માટે તો કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે એના ઉપર ખાસ કરીને ચાવીરૂપ મોટા અને પાયાના ચાવીરૂપ ઉદ્યોગો ઉપર વિશેષ ભાર આપવામાં આવ્યું છે પરંતુ એ
ખુલે વપરાશી માલના ઉદ્યોગો મધ્યમ કદના ઉદ્યોગો પશુપાલન ડેરી ઉદ્યોગ વગેરે ઉપર ભાર આપવામાં આવે કે જે ઓછી મૂડીએ વધુ રોજગારી સર્જન કરી શકે એવા ઉદ્યોગો છે તો કે એની ઉપર જો ભાર આપવામાં આવે તો વધુ રોજગારી છે એનું સર્જન કરી શકાય છે આવા ઉદ્યોગોમાં રોજગારી ઉત્પન્ન કરવાની ક્ષમતા સૌથી વધારે હોય છે આ સિવાય વાત કરીએ તો કે બાંધકામ ક્ષેત્રે પણ વધારે ને વધારે રોજગારી ઊભી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ રાજ્યએ પણ મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વચ્ચે યોગ્ય સંકલન કરીને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વધુ ઉપયોગ થાય એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેથી કરીને બેરોજગારીની સમસ્યાને આપણે દૂર કરી શકીએ ત્યારબાદ આપણે જોઈએ ચોથો બેરોજગારી ઘટાડવા માટેનો ઉપાય રોજગાર લક્ષી શિક્ષણ આપણા દેશમાં બેરોજગારીની સમસ્યા માટેનો એક મુખ્ય કારણ છે તો કે આપણા દેશની શિક્ષણ પદ્ધતિ તો કે આપણા દેશની શિક્ષણ પદ્ધતિ છે એ તો કે કારકુનો તૈયાર કરતું પુસ્તકીય જ્ઞાન આપતું તે એક આપણને શિક્ષણ જોવા મળે છે તો કે એમાં ધરખમ પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે હવે અહીંયા આપણને ખબર છે કે શિક્ષિત લોકો એટલે કે વેપાર અને વાણિજ્ય અને વિનિયમમાં જે ડિગ્રી મેળવેલા ખાસ કરીને વિદ્યાર્થીઓ છે તો કે એવો પોતાની રોજગારી પણ મેળવી શકતા નથી તો કે એના માટે આપણી શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે આ સિવાય તો કે કૃષિ ક્ષેત્ર વેપાર વાણિજ્ય વગેરે ક્ષેત્રને લગતા અભ્યાસક્રમો એટલે કે એમાં વ્યવસાયિક શિક્ષણ વિદ્યાર્થીઓને મળી રહે એ માટેના પ્રયત્ન કરવા પણ જરૂરી છે પણ આપણી શિક્ષણ પદ્ધતિ એ બધું જ આપવામાં અસફળ રહી છે એ પણ એક વાસ્તવિકતા છે હવે તો કે ખબર છે આપણને કે જો બેરોજગારી વધારવી છે તો વેપાર વાણિજ્ય ઉદ્યોગો ખેતી અને અન્ય ક્ષેત્રને અનુરૂપ વ્યવસાયલક્ષી શિક્ષણ આપતી શિક્ષણ વ્યવસ્થાની આવશ્યકતા છે અને આવા જ વ્યવસાયિક કોર્સ છે વ્યવસાયિક તાલીમ છે જો આપવામાં આવે અભ્યાસક્રમમાં એ સામેલ કરવામાં આવે તો બેરોજગારીને લગતી સમસ્યા છે એ ઘટાડી શકાય છે કે જેથી કરીને વ્યક્તિ છે એ આ અંગેની અભ્યાસ અને તાલીમ મેળવ્યા પછી સરળતાથી રોજગારી મેળવી શકે આ સિવાય આપણે જોઈએ તો કે 2000 ભારતમાં ઈસવીસન 2015 ની નવી શિક્ષણ નીતિ અનુસાર રોજગારીનું સર્જન કરવા માટે ઉદ્યોગો સાથે જોડાઈને ઉત્પાદકીય શિક્ષણનો હેતુ છે નિર્ધારિત કરવામાં આવેલો છે અને એમાં તો કે ખાનગી ક્ષેત્રને પણ સાંકળવાનો પ્રયાસ કરવામાં આવેલો છે જોઈએ વિદ્યાર્થી મિત્રો હજુ એક વખત રોજગાર લક્ષી શિક્ષણ તો કે આપણા દેશની શિક્ષણ પદ્ધતિ છે પુસ્તક જ્ઞાન આપતી કારકુનો પેદા કરતી શિક્ષણ પદ્ધતિ આપણને જોવા મળે છે કારકુનો તૈયાર કરતી આપણી શિક્ષણ પદ્ધતિ છે તો જો બેરોજગારી છે એને ઘટાડવી હોય તો કે કૃષિ વેપાર વાણિજ્ય વગેરેને લગતા વ્યવસાયિક કોર્સ છે એનો સમાવેશ આપણી શિક્ષણ પદ્ધતિમાં થવો જોઈએ કે જેથી કરીને એવા તાલીમ મેળવેલા વિદ્યાર્થીઓ છે શ્રમિકો છે એ આપણને મળી શકે અને પરિણામે બેરોજગારીમાં ઘટાડો થઈ શકે ત્યારબાદનું કારણ ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ ગૃહ અને નાના ઉદ્યોગો ઓછા મૂડી રોકાણે વધુ રોજગારી આપવાની ક્ષમતા ધરાવે છે નાના ઉદ્યોગો એટલે કે ગૃહ ઉદ્યોગમાં એક વ્યક્તિને જો રોજગારી આપવામાં આવે અને મોટા ઉદ્યોગમાં એક વ્યક્તિને રોજગારી આપવામાં આવે તો નાના ઉદ્યોગોમાં ખૂબ જ ઓછા મૂડી રોકાણની જરૂર પડે છે જ્યારે તો કે મોટા ઉદ્યોગોમાં વધારે પડતા મૂડી રોકાણની જરૂર પડે છે દાખલા તરીકે જોઈએ તો કે નાના ઉદ્યોગોમાં મોટા ઉદ્યોગો કરતા 7.5 ગણી વધુ રોજગારીની તકો ઊભી થઈ શકે છે 7.5 ગણી વધારે રોજગારીની તકો ઊભી કરી શકાય છે અને એટલા માટે તો કે જો નાના પાયાના ઉદ્યોગો ગૃહ ઉદ્યોગો છે એના વિકાસ પર વિશેષ ભાર આપવામાં આવે તો ઓછા મૂડી રોકાણે વધારે રોજગારી ઊભી કરી શકાય છે અને એટલા માટે દરેક રાજ્યે નાના પાયાના ઉદ્યોગો ગૃહ ઉદ્યોગોના વિકાસ માટે વિશેષ ભાર આપવો જોઈએ અને વિશેષ તકેદારી
તૈયારી પણ રાખવી જરૂરી છે. આ સિવાય તો કે ભારતમાં ઔદ્યોગિક નીતિમાં આવા નાના ઉદ્યોગો કે ગૃહ ઉદ્યોગો માટે અમુક વસ્તુઓને ઉત્પાદન માટે અનામત રાખવામાં આવેલી છે અને રાજ્ય દ્વારા તો કે નાના પાયાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોના વિકાસ માટે નાણાકીય ટેકનિકલ અને સંચાલકીય સહાય પણ આપવામાં આવે છે કે જેથી કરીને આવા ઉદ્યોગોનો વિકાસ થાય અને વધુને વધુ રોજગારી ઊભી કરી શકાય અને બેરોજગારીમાં ઘટાડો થાય. ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, તો આપણને ખબર છે કે નાના પાયાના ઉદ્યોગો ગૃહ ઉદ્યોગો છે, તો એ મોટા પાયાના ઉદ્યોગો કરતાં એમાં મૂડી રોકાણની ઓછી જરૂર હોય છે અને રોજગારી પણ વધારે ઊભી કરી શકાય છે. જેમ કે આપણે જોયું કે નાના ઉદ્યોગોમાં મોટો ઉદ્યોગો કરતાં 7.5 ગણી વધુ રોજગારીની તકો ઊભી કરી શકાય છે અને એના માટે રાજ્ય નાના પાયાના ગૃહ ઉદ્યોગોના વિકાસ પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ભારતમાં ઔદ્યોગિક નીતિમાં આવા નાના ઉદ્યોગો માટે અમુક વસ્તુઓને ઉત્પાદન માટે અનામત રાખવામાં આવી છે અને એના વિકાસ માટે નાણાકીય ટેકનિકલ અને સંચાલકીય સહાય પણ આપવામાં આવે છે કે જેથી કરીને એમનો વિકાસ કરી શકાય. ત્યારબાદનો આપણે ઉપાય જોઈએ આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર. આપણને ખબર છે કે ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને આંતરમાળખાકીય સુવિધાઓનો અભાવ જોવા મળે છે, એટલા માટે ત્યાંના લોકો વધુને વધુ કૃષિ ક્ષેત્ર ઉપર રોજગારી માટે આધારિત હોય છે. પણ જો ત્યાંની આંતરમાળખાકીય સુવિધાનો વિસ્તાર વિકાસ કરવામાં આવે, જેમ કે તો કે ગ્રામ્ય વિસ્તારમાં પણ શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ, વીજળી, રસ્તા એટલે કે સડક વગેરે જેવી આંતરમાળખાકીય સુવિધાઓ વધારવામાં આવે, તો આવા વિસ્તારમાં પણ કૃષિ સિવાયના અન્ય ઉદ્યોગો છે એનો વિકાસ કરીને ત્યાં રોજગારી ઊભી કરી શકાય છે. એટલા માટે તો કે જો ગ્રામ્ય વિસ્તારમાં બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે તો ત્યાં નવા ઉદ્યોગો સ્થપાશે, પરિણામે ત્યાંના લોકોને માત્ર કૃષિ પર જ આધારિત રહેવું પડશે નહીં અને એમના માટે રોજગારીની તકો ઊભી થશે અને પરિણામે તો કે બેરોજગારીની સમસ્યા છે એને આપણે હળવી કરી શકાશે. હજુ એક વખત હવે જોઈએ કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. આપણને ખબર છે કે આપણા દેશમાં સૌથી વધારે વસ્તી કૃષિ ઉપર આધારિત છે. વસ્તીનું ભારણ છે આપણને કૃષિ ક્ષેત્ર ઉપર વધારે પડતું જોવા મળે છે. પણ તો કે આમ વધારે પડતી વસ્તીના ભારણને કારણે આપણને પ્રચંડ બેરોજગારી જોવા મળે છે. આ સિવાય તો કે આપણા દેશની કૃષિ છે વરસાદ આધારિત છે અને સિંચાઈની અપૂરતી સુવિધાને કારણે આપણને મોસમી બેકારી પણ જોવા મળે છે. આ સિવાય તો કે આપણે વધારાની વસ્તીને અન્ય ક્ષેત્રોમાં ખસેડી શકીએ એવી ક્ષમતા પણ હજુ સુધી આપણે વિકસાવી શક્યા નથી, તો આના માટે થઈને કૃષિ ક્ષેત્રનો જ વિકાસ કરવો જરૂરી છે. એના માટે હરિયાળી ક્રાંતિ, ખાસ કરીને હરિયાળી ક્રાંતિનો વિકાસ થાય એ ખાસ જરૂરી છે. રોજગારીની તકો ઊભી કરવા માટે સૌથી વધારે અવકાશ આપણને કૃષિ ક્ષેત્રમાં જોવા મળે છે અને આ વાતને નિષ્ણાત આંકડાશાસ્ત્રી પીસી મહાલનોબિસે ખાસ અંડરલાઈન કરજો વિદ્યાર્થી મિત્રો કે કૃષિ ક્ષેત્રમાં રોજગારીની તકો સૌથી વધારી શકાય છે આ વાતને સમર્થન કયા આંકડાશાસ્ત્રી આપ્યું, તો પીસી મહાલનોબિસે કરે રોજગારીની ગણતરીના અંદાજોમાંથી આપણને સમર્થન મળે છે. તો તેમના મત મુજબ ખાસ અહીંયા ધ્યાન રાખજો, જો ભારતની વાત કરીએ તો કે કૃષિ ક્ષેત્રમાં 1 કરોડનું મૂડી રોકાણ કરવામાં આવે તો 40,000 રોજગારી ઊભી કરી શકાય છે અને 5.7% જેટલું ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. પણ જો 1 કરોડનું જ મૂડી રોકાણ ઉદ્યોગ ક્ષેત્રમાં કરવામાં આવે તો 500 લોકોને રોજગારી આપી શકાય છે અને ઉત્પાદનમાં માત્ર 1.4% જેટલો જ વધારો કરી શકાય છે. એટલા માટે ખાસ અહીંયા કૃષિના વિકાસ ઉપર ભાર આપવો ખૂબ જ અગત્યનો છે કે જેથી કરીને કૃષિનો વિકાસ થાય અને વધુને વધુ રોજગારી પ્રાપ્ત થાય અને બેરોજગારીમાં ઘટાડો કરી શકાય. આ પરથી આપણે નક્કી કરી શક્યા કે કૃષિ ક્ષેત્રમાં ઉદ્યોગ ક્ષેત્ર કરતાં વધુ રોજગારીની તકો ઊભી કરી શકાય છે.
મિશ્ર ખેતી વન વિકાસ વધુ પાક લેવાય તેવી યોજનાઓ કરવાથી રોજગારીમાં વધારો કરી શકાય છે અને બેરોજગારી છે એને ઘટાડી શકાય છે અને એટલા એના માટે જ ડોક્ટર એમએસ સ્વામીનાથનના મત મુજબ કૃષિ ક્ષેત્રના વિકાસની દિશામાં વધારે પ્રયત્ન કરવામાં આવે તો વધારે રોજગારી ઊભી કરી શકાય છે કોના મત મુજબ ડોક્ટર એમએસ સ્વામીનાથનના મત મુજબ જો કૃષિ ક્ષેત્રના વિકાસની દિશામાં વધારે પ્રયત્ન કરવામાં આવે તો રોજગારીની તકો વધુ ઊભી કરી શકાય છે અને બેરોજગારીને ઘટાડી શકાય છે કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર આપણે જોયું કે મિત્રો આપણો દેશ ખેતી પ્રધાન તરીકે ઓળખવામાં આવે છે કારણ કે મોટા ભાગના લોકો ગામડામાં રહે છે અને ગામડાના લોકો કૃષિ ઉપર આધારિત છે હવે વધુ પડતું વસ્તીના ભારણને કારણે કૃષિમાં આપણને પ્રચંડ બેકારી જોવા મળે છે આ સિવાય તો કે કૃષિ છે એ વરસાદ આધારિત છે એમાં સિંચાઈની અપૂરતી સુવિધાને કારણે મોસમી બેકારી પણ જોવા મળે છે જો આપણે આ સમસ્યા છે એને દૂર કરવી હોય તો કૃષિ ક્ષેત્રનો વિકાસ જરૂરી છે કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ છે એનો વધુ ને વધુ વેગ થાય એવા પ્રયત્ન કરવા જરૂરી છે તો રોજગારીની તકો ઊભી કરવા માટે સૌથી વધારે અવકાશ કૃષિ ક્ષેત્રમાં છે તો કે આ આપણને નિષ્ણાત આંકડાશાસ્ત્રી પીસી મહાલોબીસે કરેલ રોજગારીની ગણતરીના અંદાજો પરથી આપણને આ વાતને સમર્થન મળે છે એમના મત મુજબ જો આપણે ભારત દેશની જ વાત કરીએ તો કૃષિ ક્ષેત્રમાં 1 કરોડનું મૂડી રોકાણ કરવામાં આવે તો 40,000 લોકોને રોજગારી મળે છે અને 5.7% જેટલો ઉત્પાદનમાં વધારો કરી શકાય છે અને સામે જોઈએ તો કે 1 કરોડનું જ મૂડી રોકાણ જો ઉદ્યોગ ક્ષેત્રમાં થાય તો 500 લોકોને રોજગારી મળે અને ઉત્પાદનમાં માત્ર 1.4% જેટલો જ વધારો કરી શકાય છે એટલા માટે કૃષિના વિકાસ ઉપર સતત ભાર આપવો જરૂરી છે કે જેથી કરીને રોજગારી વધારે ઊભી કરી શકાય જો કૃષિ ક્ષેત્ર ઉદ્યોગ ક્ષેત્ર કરતાં વધુ રોજગારી અનુકૂળ છે આપણે બધા સૌ શીખી ગયા અને એટલા માટે જ ભારતમાં કૃષિ ક્ષેત્ર હરિયાળી ક્રાંતિ માટે જરૂરી એવી પાયાની અને પૂરક પ્રવૃત્તિઓ જેવી કે જમીન સંરક્ષણ મિશ્ર ખેતી વન વિકાસ વધુ પાક લેવાય તેવી યોજનાઓ અમલમાં રાખવાથી તો એનો વિકાસ થશે કૃષિ ક્ષેત્રનો વિકાસ થશે અને રોજગારીની તકોમાં વધારો થશે ડોક્ટર એમએસ સ્વામીનાથનના મત મુજબ કૃષિ ક્ષેત્રના વિકાસની દિશામાં વધારે પ્રયત્ન કરવામાં આવે તો રોજગારી છે એમાં વધારો કરી શકાય છે